નમસ્કાર મિત્રો, આગળ આપણે શું જોયું? પાઘડીની થિયરી, સરેરાશ નફાની રીત, ભારી સરેરાશની રીત. હવે આગળ આપણે જોઈશું અધિક નફાની પદ્ધતિ. મિત્રો, આની અંદર તમે રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર અને પાછલા અમુક વર્ષનો સરેરાશ નફો આપ્યો હશે. આ પરથી તમારે અધિક નફો શોધીને પાઘડી શોધવી પડશે. તો તેના માટે આપણે સમ નંબર 8 માં જોઈએ. તો પહેલા તો એમાં ફોર્મ્યુલા છે તે તમને સમજાવી દઉં કે આ 6 સ્ટેપની અંદર તમારે સમની રીત બનેલી છે. જેમાં પહેલામાં હશે રોકાયેલ મૂડી, તો એમાં તમને જ્યારે સમમાં આપ્યું છે કુલ મિલકતો માઇનસ કુલ દેવા. બીજું આપ્યું હશે અપેક્ષિત વળતરનો દર. ત્રીજું આપ્યું હશે ત્રીજું તેના પછી પોઈન્ટ બનશે અપેક્ષિત નફો. કઈ રીતે બનશે કે રોકાયેલી મૂડી મલ્ટીપ્લાય અપેક્ષિત વળતરના દર દ્વારા. ચોથું તમને આપ્યો હશે સરેરાશ નફો અમુક વર્ષનો કા ભારી સરેરાશ નફો. તેના પરથી તમારે સરેરાશ નફો શોધવાનો અને સરેરાશ નફો શોધ્યા પછી તમારે સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો તમારે બાદ કરવાનો અને અપેક્ષિત નફો બાદ કર્યા પછી તમને અધિક નફામાં ખરીદનાર વર્ષની સંખ્યા ગણીને પાઘડી શોધવામાં આવશે. તો પાછા આપણે જઈએ આ સમ ઉપર કે સમની અંદર તમને આપ્યું છે મિલકતો 6 લાખ, દેવા આપ્યા છે 2,50,000, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે 10%, ખરેખર નફો આપ્યો છે તમને 3 વર્ષનો. હવે આ ટોટલી વિગતો ઉપરથી આપણે સમ ઉપર જઈશું. તો પહેલા તમને શું મળી રહેશે? રોકાયેલી મૂડી કુલ મિલકતો માઈનસ કુલ દેવા. કુલ મિલકતો છે તમારી પાસે 6 લાખ અને કુલ દેવા છે 2,50,000 રૂપિયા. તો 6 લાખમાંથી માઈનસ 2,50,000 કરશો એટલે તમને 3,50,000 કુલ રોકાયેલી મૂડી તમને મળી રહેશે. આગળ જોઈએ અપેક્ષિત વળતરનો દર, જે સમની અંદર તમને અહીંયા આપેલો છે. આપણે અત્યારે હાલ પૂરતો અહીંયા મૂકી દઈએ કે 10% હશે માની લો. હવે અપેક્ષિત નફો તમને મળી રહેશે કઈ રીતે કે રોકાયેલી મૂડી કેટલી હતી? 3,50,000 ગુણ્યા 10% અપેક્ષિત વળતરનો દર. એટલે તમને શું હશે કે એટલીસ્ટ આટલો નફો કંપની કમાવવી જોઈએ 35,000 રૂપિયા. પરંતુ હવે આપણે પાછલા અમુક વર્ષનો સરેરાશ નફો જોઈને આગળ સમ ઉપર જઈએ. તો સરેરાશ નફો આવ્યો છે વર્ષ 2014-15 નો, 15-16 નો, 16-17 નો. તો 80,000, 70,000 ને 90,000. તો કુલ નફો આપણો થઈ જાય છે 2,40,000 લાસ્ટ 3 યર નો. તો કુલ નફો ડિવાઇડેડ વર્ષની સંખ્યા 3 કરશું એટલે આપણે શું મળી રહેશે? સરેરાશ નફો જે આપ્યો છે 80,000. હવે જુઓ મિત્રો કે 80,000 અને 35,000 માં ડિફરન્સ દેખાય છે. તો શું થયું કહેવાય? અધિક નફો. આપણે એક્સપેક્ટેશન કરી હતી કંઈક ઓછી પણ મળ્યો શું? વધારે નફો. તો અધિક નફો બરાબર સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો આપ્યો છે 80,000 માઈનસ 35,000 અપેક્ષિત નફો. આ પછી તમને મળી ગયો કે તમારો ધંધાનો એક્ચ્યુઅલી અધિક નફો કેટલો હતો? 45,000. હવે તમને ખરીદીના વર્ષો આપ્યા હશે. તો આ સમની અંદર તમને ખરીદીના વર્ષો આપ્યા છે 3 વર્ષ. તો પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો 45,000 ગુણ્યા 3 એટલે 1,35,000 રૂપિયા. મિત્રો, હવે આપણે સમ નંબર 9 ઉપર જઈએ, જેની અંદર તમને આપેલી છે તમારી રોકાયેલી મૂડી 4 લાખ, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે 10%, ખરેખર નફો તમને આપ્યો છે 3 વર્ષનો. એમાં એવું કીધું કે પાછલા 3 વર્ષ, એટલે એકચ્યુઅલી આપણે ખબર તો નહીં કયા વર્ષ, એટલે આપણે શું લેશું? 1, 2 ને 3 વર્ષ. હવે જો આ નફો તમને શું કીધું? પાછલા 3 વર્ષ. એમાં લાઇસન્સ શું આપ્યું? 1,20,000 નફો, 1,10,000 અને 1 લાખ. મીન્સ કે 3 વર્ષ લાઇનસર પદ્ધતિસર નફો કરતો જાય છે. તો આપણે કઈ રીત લેશું? ભારી સરેરાશ નફાની રીત. ખરીદીના વર્ષની સંખ્યા આપી છે 2. હવે સમમાં જઈએ કે રોકાયેલી મૂડી 4 લાખ, અપેક્ષિત વળતરનો દર 10%. આ બે આપ્યું એટલે તમને શું મળી રહેશે? તમારો અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. 4 લાખ ગુણ્યા 10% કરશું એટલે તમને 40,000 રૂપિયા તમારો અપેક્ષિત નફો મળી રહેશે. હવે જઈએ ભારી સરેરાશ નફા ઉપર, જેમાં 3 વર્ષ આપ્યા છે, જેનો નફો 1,20,000, 1,10,000 અને 1 લાખ. એટલે ત્રણેયનો ભાર 1, 2 અને 3 મળી રહેશે. હવે 1,20,000 ગુણ્યા 1 કરશો એટલે શું આવશે? 1,20,000. 1,10,000 ગુણ્યા 2 કરશો એટલે શું મળશે? 2,20,000.
અને 1 લાખ ગુણ્યા 3 કરશો એટલે કેટલા મળશે? 3 લાખ. હવે ત્રણેય ભારનો ટોટલ કરશો એટલે 6 આવશે અને ભારિત નફાનો ટોટલ કરશો એટલે શું આવશે? 6,40,000. હવે ભારિત સરેરાશ નફો કુલ ભારિત નફો ડિવાઇડેડ વર્ષની સંખ્યા. 6,40,000 ડિવાઇડેડ 6 કરશો એટલે તમને તમારો નફો મળી રહેશે 1,06,667 જે હશે તમારો ભારિત સરેરાશ નફો. પાછા અધિક નફા પર જઈએ કે અધિક નફો સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. 1,06,667 માઇનસ 40,000 એટલે તમને તમારો અધિક નફો 66,667 મળી રહેશે. હવે તેના પરથી તમારી પાઘડી મળી રહેશે. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદા વર્ષોની સંખ્યા જે છે 66,667 ગુણ્યા 2 એટલે 1,33,334 તમારો જે આન્સર હતો તે મળી રહેશે.